હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે ફરાળી ટેસ્ટી એવો ચેવડો. કોઈ મેં સ્પેશિયલ બટેટાનો ઉપયોગ નથી કર્યો, તો પણ તમે જુઓ ચેવડો બિલકુલ લાલ નથી બન્યો, એકદમ સફેદ બન્યો છે. ઘણા લોકો કહેતા હોય છે ને કે ઘરે ચિપ્સ કે ચેવડો બનાવીએ તો લાલ થઈ જાય છે, તો તમારા બધા જ પ્રશ્નો સોલ્વ થઈ જશે. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. આજ હું તમારી સામે એવી રીત શેર કરીશ ને કે તમારા ઘરમાં જે બટેટા હશે ને તેમાંથી એટલો જબરજસ્ત ચેવડો બનશે ને કે બિલકુલ લાલ પણ નહીં થાય અને બિલકુલ તેલ પણ એબ્ઝોર્બ નહીં કરે, એકદમ ઓઇલ ફ્રી ક્રિસ્પી બનશે. તો ચલો ચટપટા સ્વાદ સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે આપણે જે શાક બનાવવામાં ઉપયોગમાં લઈએ છીએ તે જ આ બટેટા છે. તેને મેં ધોઈને સાફ કરી લીધા છે. હવે તેની છાલ ઉતારી લઈએ. આજે આપણે આ ફરાળી ચેવડો 3 ફ્લેવરમાં બનાવીશું. છાલ ઉતારીને ફરી બટેટાને ધોઈ લઈશું. બટેટા કાળા ના પડે એટલે તેને પાણીમાં રાખીશું. હવે બીજા મોટા વાસણમાં પાણી લઈશું અને બટેટાને ખમણીથી છીણી લઈશું. બટેટાનું છીણ મોટું થાય તે માટે બટેટાને કઈ રીતના પકડવાનું, તો બટેટાને ઊભું નહીં રાખવાનું, આ રીતના આડું રાખવાનું, એટલે મોટી મોટી કતરણ જેવું છીણ તૈયાર થશે. હું ગેરંટી આપું છું કે આ બટેટાથી બનતો ચેવડો એટલો પરફેક્ટ બનશે કે તમને જોઈને જ બનાવવાનું મન થશે. છીણેલા ખમણને પાણીમાં રાખીશું એટલે કાળું ના પડે. મેં બધા જ બટેટાને સારી રીતના છીણી લીધા છે. હવે આ છીણને આપણે પાણીથી ધોઈ લઈશું. આપણે છીણને એટલું ધોવાનું છે કે તેનું પાણી એકદમ ક્લીન થઈ જાય ત્યાં સુધી. ભલે 4-5 પાણીથી ધોવું પડે પણ તેને બરાબર ધોવું ખૂબ જ જરૂરી છે. જો તેમાં સ્ટાર્ચનો ભાગ રહી જશે તો છીણ તેલને એબ્ઝોર્બ કરશે. તો તમે જોઈ શકો છો એકદમ પાણી ક્લીન થઈ ગયું છે. મેં કડાઈમાં પાણી ગરમ મૂકી દીધું છે. તો પાણી ઉકળી ગયું છે, તો ઉકળતા પાણીમાં છીણને એડ કરીશું. આપણે પકાવવાનું બિલકુલ નથી, ફક્ત 2 જ મિનિટ જેવું હલકું પકાવીશું. આપણે છીણને 5 વાર પાણીથી ધોયું હતું અને પાણી પણ એકદમ સરસ ક્લિયર થઈ ગયું હતું, પણ આપણે ગરમ પાણીમાં એડ કરવાથી તમે જુઓ આ છે ને તે બટેટાની અંદરનો સ્ટાર્ચ છે. તો બસ 2 મિનિટ થોડું ગરમ કરીશું એટલે પૂરા સ્ટાર્ચનો ભાગ હશે તે નીકળી જશે અને આગળ પછી તેનો ચેવડો બનાવીશું ને તો તે બિલકુલ લાલ નહીં થાય. પાણીમાં મેં મીઠું કે કશું જ નથી નાખ્યું, ફક્ત તેને પાણીમાં ગરમ કરીશું. હવે તેને પાણીમાંથી ચારા વડે નિતારી લઈશું, ચારણીમાં રાખીશું એટલે વધારાનું પાણી નીતરી જશે. બટેટાને બિલકુલ પકાવવાના નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો વધારે કૂક થશે તો તેને કાઢવામાં તે છીણ તૂટી જશે. પછી તેને કોટનના કપડામાં સૂકવી દઈએ. આ રીતના છૂટું છૂટું સૂકવી દઈએ. 15 થી 20 મિનિટ પંખા નીચે સૂકવીશું. 20 મિનિટ થઈ ગઈ છે, હલકું એવું છીણ સુકાઈ ગયું છે. આપણે છીણને પાણીમાં ફક્ત ગરમ જ કર્યું હતું, પકાવ્યું નથી, એટલે તમે જોઈ શકો છો છીણ એકદમ આખું છે, બિલકુલ કટકા નથી થયા. તરત જ તેને તળી લઈએ. તેલ સારું ગરમ હોવું જોઈએ. જો તેલ ઓછું ગરમ હશે ને તો છીણ તેલને એબ્ઝોર્બ કરશે. થોડું થોડું તળી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. પહેલાં તેલને સારું ગરમ કરીને પછી છીણને તેલમાં એડ કરીને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની.
શરૂઆતમાં તેલમાં બબલ્સ થશે, જેમ તે તળાઈ જશે તેમ બબલ્સ ઓછા થઈ જાય એટલે સમજી લેવાનું કે છીણ તળાઈ ગયું છે. છીણને ગરમ પાણીમાં 2 મિનિટ થોડું ગરમ કરવાથી એ ફાયદો થાય છે કે બટેટા કાળા પણ ના પડે. આપણે તળીએ છીએ ત્યારે સાઈડમાં જે છીણ છે તે બિલકુલ કાળું નથી થયું. છીણ આપણું તળાઈને ક્રિસ્પી થઈ ગયું છે તો તેને ઝારામાં લઈ લઈએ એટલે વધારાનું તેલ નીતરી જશે. જુઓ ને, બિલકુલ લાલ નથી થયું, બિલકુલ ઓઇલ ફ્રી છે, ક્રિસ્પી પણ છે. અત્યારે ગરમ છે, ઠંડુ થશે તેમ તે વધારે ક્રિસ્પી થશે. સાંભળો છો ને ક્રિસ્પી અવાજ? બધું જ છીણ તળાઈ ગયું છે. હવે ચેવડામાં ઉમેરવાના સિંગદાણાને તળી લઈએ. સિંગદાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીશું. તો સિંગદાણા ક્રિસ્પી થઈ ગયા છે તો તેને પ્લેટમાં લઈ લઈએ. આપણે 3 ફ્લેવરમાં ચેવડો બનાવીશું. તેમાં થોડા તળેલા સિંગદાણા ઉમેરીશું. સૌથી પહેલા આપણે મીઠી ફ્લેવરનો ચેવડો બનાવીશું તો તેમાં સ્વાદ અનુસાર સિંધવ મીઠું ઉમેરીશું, ચપટી મરી પાવડર અને અડધી ચમચી દળેલી ખાંડ ઉમેરીશું. સારી રીતના મિક્સ કરીશું. તો આપણો ટેસ્ટી મીઠો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ દેખાવમાં પણ બન્યું છે. તો સ્વાદમાં તો સુપર ટેસ્ટી છે. બિલકુલ ઓઇલ ફ્રી છે ને. બીજી ફ્લેવર છે તીખા ચટપટા ફ્લેવર. તેના માટે બાઉલમાં અડધી ચમચી લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર. જો તમે જીરું ઉપવાસમાં ના લેતા હો તો તેને સ્કીપ કરી દેવાનું. થોડું સંચળ પાવડર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું, 1/4 ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી દળેલી ખાંડ ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. બાઉલમાં તળેલું છીણ લઈને તેમાં તળેલા સિંગદાણા ઉમેરીને તેની ઉપર તૈયાર કરેલો મસાલો ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો તીખો ચટપટો ચેવડો તૈયાર છે. હવે બનાવીશું ત્રીજી ફ્લેવરનો ચેવડો. તે છે ચટપટા ફુદીના ફ્લેવર. એક બાઉલમાં સ્વાદ અનુસાર સિંધવ મીઠું, અડધી ચમચી ફુદીના પાવડર. જો તમારી પાસે પાવડર ના હોય તો ફુદીનાના પાનને તવા પર થોડા રોસ્ટ કરી લેવાના, પછી તેને મિક્સર જારમાં ક્રશ કરી લેવાના. થઈ જશે તૈયાર ફુદીના પાવડર. અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. બાઉલમાં તળેલું છીણ લઈને તેમાં તળેલા સિંગદાણા ઉમેરીને ઉપરથી તૈયાર કરેલો ચટપટો ફુદીના પાવડર ઉમેરીને મિક્સ કરી લઈએ. તો આપણો ચટપટા ફુદીના ફ્લેવર સાથે ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ ચેવડાની 3 અલગ અલગ ફ્લેવર તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂર શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.